श्री स्वामीनारायण हरे, श्री स्वामीनारायण हरे। हरे सत्संग करवो ते केवल कल्याण अर्थे करवो, पण आ लोक ना सुख सारू न करवो। देह तो पोतानो मानवो ज नहीं, गधेड़ो होय ते हूँ छू बोले। स्वामी जरा आकरा थया, સરળ સંત આકરા થાય તો ચોટ લાગે। હલો, પણ તેની કિંમત કાઈ નહી, એ બોલે ત્યાંથી જોડ થાય, અને ઘોડું બોલે તે કેવું તો હોય હોય, તેથી તેનું મૂલ્ય વધારે હોય છે। માટે ભગવાનના ભક્તને બહુ જ વિચારવું, જેને પુત્ર નબળો પાક્યો હોય એ બાપ જાણે કે આ ક્યારે મરી જાય, એમ દીકરાને દેખીને બાપને દુઃખ થાય તેવા ન થવું। આપણે જોઈને આપણી ઉપાસના, આપણી સમજણ, આપણી નિષ્ઠા એ જોઈને સ્વામિનારાયણને દુઃખ થાય એવા ન થવું। બાપ આપણા બાપની વાત નથી કરતા, બધાના બાપની વાત કરે છે। આપણો બાપ તો રોવા માંડી જાય, કારણ કે એને સ્વાર્થ છે, કમાઈને દેશે। હા, દુઃખ થાય મહારાજ। હલો, વાંચ પાછું। જેને પુત્ર નબળો પાક્યો હોય તે બાપ જાણે, બધાય નબળા આખા તું જણકે, નબળાના પાસે ટોળે ટોળા। હા, આ સત્સંગનો દ્રોહ નથી, સત્સંગને ચાવી છે, લાગી જ નથી હજી। હજી સુધી ગાય છે બધા, કોઈ રામ કહો કોઈ રેમ। આ વચમાં 50 વર્ષ ગાંધી યુગ નો આવી ગયો ને, એમાં બધાની મતી ફરી ગઈ। રાષ્ટ્રવાદ મજબૂત કરવામાં આધ્યાત્મવાદની કોઈ ખ્યાલ જ પરવા ન કરી। 100 વર્ષ પહેલા વિવેકાનંદ કહી દીધું હતું, કાળ ચક્ર ચાલ્યા કરશે, એક સમય એવો આવશે કે ભારત સ્વચ્છ થશે। આ શું કઈ ઉપાસનાથી થયું છે? ધેટ ઇઝ ધેર, એને ગોઠવી રાખ્યું છે બધું, બધું ઓળવા માંડી ગયું આજે। જે અંગ્રેજોએ આવીને દુઃખ દઈને 200 વર્ષ રાજ કરી અને હેરાન કર્યા, એ જ અંગ્રેજોની ભાષા આપણે શીખી ગયા, એટલે વી આર ફર્સ્ટ ઇન ટેકનોલોજી, બીકોઝ વી અન્ડરસ્ટેન્ડ અહીંયા જ વિકસી। આઈટી ની અંદર અત્યારે શું કામ વધારે આવે છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજીનું, બીજા બધાએ પોતાની ભાષામાં ડેવલપ કરવું પડે છે, વાર લાગી જાય। આમાં તો 5 દિવસ પણ મોડા આવે પાછળ થઈ જાય, તો કાળ ચક્ર છે, થવાનું જ નામ થઈ ગયા પછી પાછી પડતી થવાની જ, એમાંથી નીકળી જાય રેખરેખા। યસ, ધીસ ઇઝ અ મેટર ઓફ ફેક્ટ, યુ કાન્ટ અવોઇડ ઇટ। એમાં જ થઈ જાય। હલો, એમ દીકરાને દેખીને બાપને દુઃખ થાય તેવા ન થવું, દેખીને રાજી થાય તેવા। મોટા પુરુષો રાખી મૂકે, ઝવેરીને ક્યાં જઈને કોઈ પોતાને ઓળખી તો હોય, ગુણ રાખી જાય, કઈ કરતો સામાન ભેરો સાથે હું આવીને લઈ જાય, ભલે મોહબ્બતમાં ક્યાંક રાખી દે, ઝવેરીને ત્યાં કોતરા રખાય, કોણ લે તો મોહબ્બતમાં। સ્વામી સમજાવ્યું, બાપાએ સમજાવ્યું, મોહબ્બતમાં રાખે, ચાલો આપણે છે ભલે પડ્યું હોય, એમ કર્મનું અભિમાન, ભક્તિનું અભિમાન, જ્ઞાનનું અભિમાન, આ બધા અભિમાન છે, એ આપણા કોથળા ભગવાનને અર્પણ કરે, ઈ ડઝ નોટ કેર ફોર ઇટ। છતાં એ સહન કરે, જાણે છે કે જીવના આવા સ્વભાવ છે, માફ કરે છે, ગુનો આવું સ્વરૂપ છે।
અકળિત કઈ નથી. એને અકળિત લાગે, આઈ ડોન્ટ ફીલ હિઝ અકળિત. સંપૂર્ણ બધું છે એમાં. છટકવા માટે અકળિત સ્વરૂપ છે, અપાર સ્વરૂપ છે. અરે ભલે તું સમજો એટલું તો સમજી લે. આપણા મગજમાં જે છે સર્વોપરી થાય એ તો સમજી, એ તો કહીએ ને. મહેનત જ નથી કરવી. અકળિત સ્વરૂપ છે, અપાર અપાર. અરે એ તો મહિમા વિશેષ કહેવા માટે શબ્દો છે. હાલો દેખીને રાજી થાય તેવા થવું, તે મહારાજ આપણને જોઈને રાજી થાય તેમ કરવો. તે ક્યારે રાજી થાય? તો પુરુષોત્તમ રૂપ થઈ મૂર્તિમાં જોડાઈને સુખ ભોગતા થવાય તો રાજી થાય. રૂપ થાય આમાં કષ્ટ પડે છે તો ભલે પડે, એ રાજી ત્યારે થાય. અને બાપ તો ત્યારે રાજી થાય જયારે દીકરો સવાયો થાય, ત્યારે થાય. તેમ આપણે દેહરૂપ ઘરને વિશે આસક્ત નથી, પણ તેને કરીને ભગવાનના ભગવાન ભજી લેવા. આહાર નિદ્રા ભય ને મૈથુન એ તો પશુ પંખી મનુષ્ય સર્વમાં છે, તેને કરીને માણસ ન કહેવાય. પણ દેહથી પોતાનું રૂપ નોખું માની બ્રહ્મરૂપ થઈ મહારાજની મૂર્તિમાં જોડાવાનું જ્ઞાન હોય ત્યારે જ માણસ કહેવાય. મહારાજની મૂર્તિમાં જોડાવાનું જ્ઞાન હોય, જ્ઞાન ત્યારે જ માણસ કહેવાય. અદભુત, ત્યાં સુધી નથી. આ કઈ જોડાઈ ગયા ની વાત નથી, એ જ્ઞાન હોવું જોઈએ. Then a day will come, you may attain that achievement. બધા એ તો નક્કી કર્યું, છેવટે મહારાજ ની મૂર્તિમાં રસબસ ભાવે જોડાવવું છે. આવો સંકલ્પ કરશો તો કોઈક દિવસ સંકલ્પ પાર પાડવાની વૃત્તિ થાય. એ ભક્તિ, એ ઉપાસના, એ ત્યાગ, એ વૈરાગ, એ કીર્તન, કથા, દંડવત, પ્રદક્ષિણા, બધું ઈ જ છે. આ એક સંકલ્પ ની પાછળ બધું આવે. સમર્પણ ની ભાવના હોય અને આ જ્ઞાન ન હોય તો નકામું છે સમર્પણ. ફોર હોમ ધ બેલ ટોલ્સ. આ ઘંટ વાગી રહ્યો છે ચર્ચમાં. કોક મરી ગયું છે. કોણ મરી ગયું છે? આ કેના માટે વાગી રહ્યો છે? એ આપણા માટે જ વાગી રહ્યો છે. All living beings are dead unless they have this knowledge. The bell tolls for us. આપણા જ ઘંટ વાગી ગયા બધા. હેલો. અજ્ઞાન ન હોય તેને પશુ જાણો, 684,000 નરકના કુંભ છે, તે કરતા કુંભી પાક નામે નરક બહુ કઠણ છે. કુંભી પાક. તેથી પણ ગર્ભવાસનું દુઃખ બહુ જ કઠણ છે. પતી ગઈ વાત. જન્મ મરણ આવે છે એ નરક જ છે. ગુણચેતન સામે કીધું કે 12 વાર સાત નહીં કરે. કેવી વાત કરી છે મારે? 100 વર્ષ પહેલા ગુણચેતન બોલ્યા, 12 સાત નહીં કહે. બધા કહે છે ચલો એબોર્શન કરાવી લ્યો. એ 12 સાત દાસભાઈ આ ગાવા વાળી, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો, આવ્યા છો તો વાલા થઈ ગયેલો. મા પોતે ગર્ભપાત કરાવે છે. આ 12 સાત નદી ઈ કળી ગુણચેતન સ્વામી કે 12 સાત નહીં કરી શકે. એક નાનકડું ચાઇલ્ડ હોય અંદર પેટમાં, એને એબોર્શન કરાવી નાખે. એ કર્મે કરીને આવું લખ્યું હતું એટલે ગર્ભનું જે છે એથી કુંભી પાક થી ખરાબ નરક કીધું છે.
their people kill. Hello. गुरु बधु कई नहीं पूछू तू थोड़ा बिलकुल न कर અનુકૂળ વાયરા ને ઠેકાણે ભગવાન છે. ભગવાન અનુકૂળ કેવી રીતે? તો હાથ પગ નાક કામ અને સર્વ ઇન્દ્રિયો જીવને આપે છે, પણ જે ભગવાન ભજતો નથી તેને આત્મહત્યારો થયા પછી તેને મનુષ્ય દેહ મળવો દુર્લભ છે. માટે અમથો કોઈનો દેહ પડે તેને કરીને કલ્યાણનો માર્ગ ભજ ન થાય, પણ અયોગ્ય આચરણ થઈ જાય તે આત્મઘાત કરે તો કલ્યાણનો માર્ગ બંધ થાય. તે માટે શિક્ષાપત્રીમાં મહારાજે ના પાડે એ વિચાર આત્મઘાત ન કરવો. 10 મણ દૂધનો દૂધપાક કર્યો હોય ને તેમાં જો સર્પની લાળ પડી તો તે ન પીવાય ને પીવે તેના પ્રાણ જાય, કેમ કે તે દૂધ હતું પણ ઝેર થઈ ગયું. તે માલોક ભોગ કલ્યાણના માર્ગમાં વિરોધી છે તે જાણી રાખ. ભાજન રાજાની સવારી ચાલી જતી હતી ત્યાં માર્ગમાં મરેલ ઊંટ પડ્યો હતો, તેથી સવારી ઊભી રહી. રાજાએ પૂછ્યું, સવારી શું ખડી રહી? ત્યારે કહે, ઊંટ મર ગયા. પછી તે મરેલા ઊંટને જોઈને રાજાએ પૂછ્યું, સબ કાન નાક તો હૈ, ઇસમે ક્યા મર ગયા? તો કહે, પવન ચલે ગયા. રાજા કહે, અપને ભી એસા? તો કહે, હા. પછી કહે, એસા કબ ન હોય? તો કહે, તપ કરે તો ન હોય. આથી રાજાએ ફકીરી લીધી અને રાજપાટનો ત્યાગ કર્યો. તે આપણે તપાસું, આ તો સ્વપ્ન જેવું છે. એક ગરીબ હતો, તેને સ્વપ્ન આવ્યું કે હું રાજા થયો છું, પણ સ્વપ્નમાં રાજ્ય ક્યાં સુધી રહે? તેમ આપણને આ મોટું સ્વપ્ન આવ્યું છે. માટે આવું જ્ઞાન જેને હોય તે માણસ અને આવું જ્ઞાન જેને ન હોય તે પશુતુલ્ય જાણ. એટલે મુક્તાન, હું તો સપના તુલ્ય સંસાર સગળો જાણું છું. શું વાત છે, બધું એક ડ્રીમ છે. એટલા બધા સપનોમય થઈ ગયા છે, એને જ સાચું માને છે. સપનાને જે સાચું છે એની ઝાંખી નથી. ભણ આગળ તું, આ પાછા બેજે એટીકેટી આવી જ બધા. હા, ફુલ્લી પાસ છે જ નહીં, ઉત્તીર્ણ તો નહીં. સફેદ નો મોટા અક્ષર માં લખ્યું, વંચાય ને એવા અક્ષર હોય, એ બધું આમ વાંકા અક્ષર હોય. ડિગ્રી, એટલી ડિગ્રી છે, પેડિગ્રી નથી. ચડાવ્યો તો ખરો,
ઘણા ટિકિટ કાલેજ મને ફોન આવ્યો વિભાગ કે બધા એમ પાસ થઈ ગયો. હું એટીકેટ ની હતી છોકરા હા એટલે મને યાદ આવ્યું આ બધા આપણે એટીકેટ વાળા જ છે. હલો ભગવાન તમારે ભેગા છે એને સંભાળીને લખજો. બધાએ લખ્યું સંભાળીને, કોઈ જ નપાસ ક્યાં, કારણ કે ઓલાએ કીધું એમાં ધ્યાન હતું, ભગવાન માં કોઈનું ધ્યાન નતું. કીધું છે. હા હલો.